6 5 4 3 2 1 તમારી સામે એક માણસ ઉભો છે અને એ માણસ જે તમે ગોલ મેળવવા ઈચ્છો છો એ વ્યક્તિ ગોલ મેળવી ચૂક્યો છે. એ ખૂબ આનંદિત છે, ખૂબ પ્રસન્ન છે. તમે દોડીને એની સામે જાઓ છો, તમે એને ભેટી પડો છો, તમે એને ગળે લગાવો છો અને તમે જુઓ છો કે આ વ્યક્તિ બીજું કોઈ નહીં, તમે પોતે જ છો. તમારા જીવનમાં જે પણ તમે બનવા માંગતા હોય એ યાદ કરો. हिम्मत से जो कोई चले, धरती हिले